ભુજ શહેરમાં ભીડ વિસ્તારમાં આવેલ ચબુતરા પાસે થયેલ દબાણ દૂર કરવાની માંગ તાજિયા કમિટીના પ્રમુખ શ્રી ચાકીએ કરેલ છે. ચાકીના જણાવ્યા મુજબ આ અંગે તેમણે અગાઉ રજૂઆતો કરેલ છે, આમ છતાં આ દિશામાં કોઈ પગલાં ભરાયેલ નથી. આ અંગે જણચે ન્યૂઝ સાથે વાત કરી હતી. મારો નામ કાસમ નૂર મહમદ ચાકી, તાજિયા કમિટીનો 15 વર્ષ ત્યાં પ્રમુખ છું. અમારા તાજિયા મોરમ આવે છે વિસ્તારમાં, આ બાજુમાં તો આપણે આ જોઈ લઈએ. જ્યાં આ રાજાશાહીનો ચબૂતરો છે ત્યાં અમારા દબાણ થઈ ગયો છે. આ બધા કેબિનોને પાકી બનાવેલી છે. અમે કલેક્ટર સાહેબ બેનને પણ આવેદન પત્ર દીધો હતો, તો બેને કીધો ચીફ ઓફિસરને લિખિતમાં દીધો છે. ચીફ ઓફિસર કીધું મને વતારો શું ચીફ ઓફિસર નગરપાલિકાના કાઉન્સિલર આ બધા આખું બંધ કરી નાખી છે, આ જોવામાં નથી આવતો. ભુજના વિકાસ વિકાસ કહે છે 100 રૂપિયાની ગ્રાન્ટ વાપરાની છે, આ કયા માટે વાપરાય છે? હું આ ખાલી કાગળમાંથી પેપલેટમાંથી લખીને ચીફ ઓફિસર આવીને આ લોકોને કાઉન્સિલરનું ઓ થઈને બધે એમને એમ થઈ જાય છે બધું કામ. આ કામ થયો છે આ ભેળમાં. અમારો સ્થાનિક જે તાજિયા રાખવાનું એને આ તમે હાલત જોઈ લો.